વડતાલના 16મા વચનામૃતમાં વડોદરાના પંડિતજીનો એક પ્રશ્ન છે. સ્વામિનારાયણ ભગવાન સભામાં બિરાજતા હતા અને વડોદરાના આ શાસ્ત્રીજીએ પ્રશ્ન પૂછ્યો કે હે મહારાજ, તમે કોઈ મોટા માણસને ચમત્કાર બતાવો તો ઘણો સમાસ થાય. માણસનો એક સ્વભાવ રહ્યો છે, ચમત્કાર બહુ ગમે. શ્રીજી મહારાજે એ વાત જ ઉડાવી દીધી. શ્રીજી મહારાજ કહે છે, મોટા માણસ સાથે અમારે જાજું બને નહીં. જોજો, બહુ મોટા ન થતા, નહીં તો મહારાજને અને મોટા થનારને બહુ ન ગમે. શા માટે? આમાં સ્પષ્ટતા આવી કે કયા ક્ષેત્રમાં મોટા થવાની વાત છે. એ મોટા હોય એને રાજ્યનો અને ધનનો મદ હોય છે, અમારે ત્યાગ અને ભક્તિનો મદ છે. કોઈ કોઈને નમી દે એવું કામ નથી. અને મોટા માણસને સમાધિ કરાવીએ તો એ ગામ ગરાસ આપે, એને અમારે કોઈ લાલચ નથી. અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું જે ચિંતન કરીએ અને જેવું એમાં સુખ છે એવું 14 લોકના રાજ્યમાં નથી. અને ભગવાનના ભજન જેવું જો રાજ્યમાં સુખ હોય તો સ્વયંભૂ આદિ મોટા મોટા રાજા એ બધા રાજ્ય મૂકીને વનમાં શા માટે જાય? કેટ કેટલા રાજાઓ રાજપાટ છોડીને તપસ્વી બની ગયા. આનું કારણ, આ બધા રાજાઓને સમજણ આવી, સત્સંગ થયો પછી સમજાયું કે જેવું ભગવાનના ભજનમાં ભક્તિમાં સુખ છે એવું રાજ્યમાં સુખ નથી. વિષયોમાં સુખ હોય તો ચિત્રકેતુ જેવા રાજા શા માટે વિષય વાસના છોડીને વનમાં ચાલ્યા જાય? માટે પરમેશ્વરનું ભજન સ્મરણ કરતા સહેજે સત્સંગ થાય એને સત્સંગ કરાવીએ છીએ. કોઈ વાતનો આગ્રહ નથી. આગ્રહ તો ભગવાનના ભજનનો અને સત્સંગ રાખ્યાનો છે. એ અમારા અંતરનો રહસ્ય અભિપ્રાય તમારી આગળ કયો? શ્રીજી મહારાજનો અભિપ્રાય કેવો? રહસ્ય અભિપ્રાય એટલે નિચોડ, અને તે પણ કેવો? હૃદયનો. કયો અભિપ્રાય? ભગવાનના ભજનનો અને સત્સંગ રાખ્યાનો જ આગ્રહ છે. બાકી કોઈ રાજા મહારાજાઓને સત્સંગ કરાવીએ, મોટા અમીર ઉમરાઓને ચમત્કાર બતાવીએ, એ લોકો લાખો રૂપિયા આપે, ગામ ઘરાસ આપે, એની અમારે કંઈ પડી નથી. આ મહારાજનો અભિપ્રાય છે. જેને સત્સંગનો ખપ હોય એ જ આવો, બીજાનું કંઈ કામ નથી.